નમસ્કાર, હું વિશાલ મહેતા આપનું સ્વાગત કરું છું. જે રીતે સમાચારની શરૂઆત કરીએ, ભાજપની આજે ત્રીજી યાદી જાહેર થઈ શકે છે. ભાજપની ત્રીજી યાદી જાહેર થઈ શકે છે ત્યારે મહત્વની વાત છે કે અત્યાર સુધીમાં ગુજરાતમાં 26 પૈકી 22 બેઠકો ઉપર અત્યારે હાલમાં જે રીતે યાદી જાહેર કરી છે ત્યારે મહેસાણાથી લેઉવા પાટીદારનું નામ લગભગ જાહેર કર્યું છે. ભાજપની આજે ત્રીજી યાદીની અંદર ગુજરાતમાં 26 પૈકી 22 બેઠક પર ભાજપે પોતાના ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે, ત્યારે 4 બેઠકો પર ઉમેદવારની જાહેરાત કરી નથી. અને આ 4 બેઠકમાં અમરેલી, સુરેન્દ્રનગર, મહેસાણા અને જૂનાગઢનો સમાવેશ થાય છે. વાત કરીએ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે અંતે માની ગયા છે. સી આર પાટીલ સાથે બેઠકમાં સુખદ સમાધાન આવતા કેતન ઇનામદારે રાજીનામું પરત લીધું છે. ગાંધીનગરમાં બેઠક બાદ કેતન ઇનામદારે જણાવ્યું છે કે મારા વિસ્તારમાં કામ થયા એવી મારી લાગણી છે. 2027માં હું ચૂંટણી નથી લડવાનો એટલે જલ્દી કામ થાય તેવી આશા હતી. મને સંપૂર્ણ ખાતરી અપાઈ છે કે મારા કામ થશે. મારો પ્રોજેક્ટ આચારસંહિતા પહેલા મારું કામ શરૂ થાય તે જરૂરી છે. પ્રોજેક્ટ 2027 પહેલા પૂર્ણ થાય એમ નહોતું એટલે મારે પ્રદેશ અધ્યક્ષ સુધી પહોંચવું પડ્યું. કાર્યકર્તા તરીકે, સાચા સૈનિક તરીકે એમને આદરણીય અધ્યક્ષની વાતને માન, કાર્યકર્તા તરીકે સાથે રહીને આ ચૂંટણી અને આવનારા દિવસોમાં સાવલી મત વિસ્તારના નગરજનોના હિતમાં એ કામગીરી હજી વધુ મજબૂતાઈથી કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ માટે એમને ખાસ કરીને એમને મન માન્યું છે. અને મને વિશ્વાસ છે કે એમને જે કંઈ પ્રશ્ન છે, જે કંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે એ જરૂરથી ક્લિયર થઈ છે. મારું ભલે મારું લાગણી અને મારી માગણી બે અલગ વસ્તુ છે, પણ એક પાર્ટી લેવલે પાર્ટીના કાર્યકર્તા તરીકે હું પોતે માની પ્રદેશ અધ્યક્ષશ્રી અને પ્રભારી મંત્રીશ્રી સાથે ચર્ચા કરીને મને સંતોષ છે. અને હું વિચારું છું અને મને વિશ્વાસ છે કે આગામી દિવસમાં આવી કોઈ વસ્તુ ફરી મારા પ્રત્યે કોઈ નાના કાર્યકર્તા માટે પણ નહીં થાય એવી મને ખાતરી પણ છે. એટલે હાલ આ રાજીનામાની વાત અમારા અધ્યક્ષશ્રી, વિધાનસભાના અધ્યક્ષશ્રી પણ શંકરભાઈ પણ સાથે વાતચીત કરીને આ રાજીનામાની અંદર હવે હું એના માટે વિચારું છું કે રાજીનામું અત્યારે હું પરત કરું. લોકસભાની ચૂંટણીના પડઘમ ભાગી રહ્યા છે ત્યારે ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો છે. ભાજપમાં કોબા ખાતે કમલમ કાર્યાલય અને ખાનપુર કાર્યાલય ખાતે ભરતી મેળો યોજાયો છે. કર્ણાવતી મહાનગરમાં ભાજપનું ઓપરેશન લૂટ્સ સફળ છે અને કર્ણાવતી મહાનગરમાંથી મોટી સંખ્યામાં કોંગ્રેસ પાર્ટીના નેતાઓએ ભાજપનો ખેસ ધારણ કર્યો છે. આ ભરતી મેળામાં ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી અને એલિસ બ્રિજના ધારાસભ્ય અને ભાજપના પદાધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના લગભગ 300 કરતા પણ વધારે નેતાઓ ભાજપમાં જોડાઈ ગયા છે. જ્યારે આજે વેજલપુર વિસ્તારના મહત્વના કોંગ્રેસના આગેવાનો, જે પ્રદેશ કક્ષાના આગેવાનો છે, આ લોકો આજે એ ઘણા બધા વર્ષોની એમની જે કામની વિરાસત છે એ છોડી અને મોદીજી સાથે આવી રહ્યા છે, એનો મતલબ એ થાય છે કે બોલતી વખતે 370ની કલમ અને રામ મંદિરનો નિર્માણ એ એમને જે રીતે એમના હૃદયને છૂઈ ગયું, આ જોતા સ્પષ્ટ લાગે છે કે આખા દેશની અંદર હવે એ એક જ વિચારધારાની સાથે બધા લોકો સારી રીતે દેશનો વિકાસ જોવા માંગે છે. કોંગ્રેસના મહામંત્રી, પૂર્વ મહામંત્રી અને સહકારી આગેવાન શ્રી જેબી પટેલ, શ્રી રામભાઈ ભરવાડ સહિત ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસ છોડી અને લોકો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને દેશના ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના સમર્થન માટે ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા છે. લોકસભા ઇલેક્શન નજીક છે ત્યારે ભાજપનું ઓપરેશન લોટસ જે છે તે ખૂબ જ સફળ જઈ રહ્યો છે, ત્યારે આજે કર્ણાવતી મહાનગરમાં જે છે તે ભાજપમાં જે છે મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ જોડાયા છે. આપણે બતાવીશું, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. અને જેપીભાઈ, કેટલા વર્ષો ત્યાં કોંગ્રેસમાં કામ કરતા હતા, ભાજપમાં જોડાયા છે, શું કહેશો? હું 35 વર્ષથી કોંગ્રેસમાં કામ કરતો હતો, પણ કોંગ્રેસ ધીરે ધીરે લોકોમાંથી લુપ્ત થતી જાય,
આજે લોકોને મોદી સાહેબને ફૂલ વિશ્વાસ છે. આજે વિશ્વના લોકપ્રિય નેતા હોય તો નરેન્દ્ર મોદી સાહેબ, અને એમણે ભારતનો 10 વર્ષમાં જે વિકાસ કર્યો અને સાથે સાથે અખંડ ભારતનું જે એમનું સપનું છે એ પણ પૂરું કરશે એ નરેન્દ્ર મોદી સાહેબને અમને વિશ્વાસ છે કે દેશમાં ઔદ્યોગિક ક્રાંતિ લાવ્યા, ખેતી કૃષિ ક્રાંતિ લાવ્યા, એમ દેશના વિકાસ માટે નરેન્દ્ર મોદી અને અમિતભાઈ શાહ સાહેબ જે રીતે રાત દિવસ મહેનત કરી રહ્યા છે તો એમના કામથી પ્રેરણાય અને હું આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો. કેટલા કાર્યકરો સાથે આજે જોડાયા છો, સાથે વર્ષોથી આપ કોંગ્રેસમાં છો, અને શું કારણ રહ્યું હશે જો કોંગ્રેસ છોડીને આજે ભાજપમાં આપ જોડાયા છો? શું મેં કહ્યું ને, કોઈ કારણ નહીં, પણ મેં કહ્યું કે કોંગ્રેસ ધીરે ધીરે, કોંગ્રેસનું હાઈકમાન્ડ ધીરે ધીરે લોકોની વચ્ચેથી લુપ્ત થતું જાય છે. બીજું કોઈ કારણ નથી, મને કોઈ એવી કોંગ્રેસમાં નારાજગી નથી. હું 3 વખત વિધાનસભા લડેલો છું, પણ કોંગ્રેસ લોકો જ્યારે લોકોમાં વિશ્વાસ ના રહે કોંગ્રેસ ઉપર, ત્યારે આપણે એ પાર્ટીમાં રહીને કરવાનું શું? એટલે લોકો જે ઈચ્છે છે કે લોકો આજે નરેન્દ્ર મોદી સાહેબને ઈચ્છે છે, તો લોકોની લાગણીને માન આપી અને આ વિસ્તારના અમારા વેજલપુર વિધાનસભા વિસ્તારના કામો લોકોના થાય એ માટે હું આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું. એ રીતે લોકો વિશ્વાસ નથી, કારણ કે જે કોંગ્રેસ તેમના વચ્ચે નથી, બીજા પણ આપણા સાથે નેતા આપણા સાથે જોડાયેલા છે. શું કહેશો આજે વર્ષોથી જ્યારે આપ કોંગ્રેસમાં કામ કરતા હતા, આજે અચાનકથી ભાજપનો કેસ ધારણ કર્યો, ખાસ તો જ્યારે ઇલેક્શન નજીક હોય, શું કહેશો? આજે મોદી સાહેબથી આખા દેશનો તો વિકાસ થઈ રહ્યો છે, પણ દુનિયામાં પણ ભારતનું નામ પ્રખ્યાત થઈ ગયું છે. અને અમિતભાઈ શાહ પણ તમે જુઓ તો કેટલો સરસ રીતે આ દેશનું સંચાલનમાં એ મહત્ત્વનો ફાળો આપી રહ્યા છે. એટલે એ રીતે જોતા અને દિવસે દિવસે કોંગ્રેસમાંથી માણસો છે એમને આસ્થા ઉઠતી જાય છે અને ભાજપ તરફ દરેકનું એ થયું છે. તો દેશનો જો ખરેખર વિકાસ કરવો હોય તો ભાજપમાં જ જવું જોઈએ, એટલા માટે અમે ભાજપમાં જોડાયા છીએ. ઇલેક્શનનો જ્યારે સમય નજીક હોય ત્યારે આવા નિવેદનો આવે, તમામ કાર્યકરો જે છે ભાજપમાં લોટસ ઓપરેશનને તે સફળ જઈ રહ્યા છે. કેમેરામેન જય જાનીના સાથે શિવાંશુ સિંહ, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ. અમદાવાદ પૂર્વના ઉમેદવાર રોહન ગુપ્તાએ રાજીનામું આપ્યું છે. ત્યારબાદ તેઓની પ્રતિક્રિયા સામે આવી. પિતાની નાદુરસ્તી તબિયતના કારણે ઉલ્લેખ કર્યો હતો અને કાલે અચાનક તબિયત બગડી અને બપોર બાદ એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી. હિંમતસિંહ જોડે સભામાં હતો ત્યારે ફોન આવ્યો અને તેમની તબિયતના સમાચાર મળ્યા હતા. મારા પિતાના આદેશથી મેં ઉમેદવારી પરત ખેંચી છે. મેં પ્રયાસ કર્યો પણ મારા પિતાની ઈચ્છા નહોતી કે હું ચૂંટણી લડું. મારા ઉપર અનેક અપેક્ષાઓ છે પણ હું કંઈ જ નથી કરી બોલ્યો. આ ટિકિટ પાર્ટીના આદેશ પર લીધી હતી અને પિતાની તબિયત ખરાબ હતી, છતાં મેં ટિકિટ સ્વીકારી લડવાનો નિર્ણય કર્યો હતો. મારા પિતાને કંઈ પણ થાય તો આખા જિંદગી મને અફસોસ રહેશે. મારા પિતાએ શા માટે રાજીનામું આપ્યું તે મને ખબર નથી. મને શૈલેષભાઈનો ફોન આવ્યો, તરત મેં એમને ફોન કર્યો અને થોડુંક મારે વધારે સાહેબ બોલવાનું થઈ ગયું. પપ્પા મને પ્લીઝ લડવા દો, મારી ઇજ્જતનો સવાલ છે અને પાર્ટીએ કર્યું છે, પ્લીઝ તમે મારું આ ડિસિઝન મને લેવા દો, આ મારો નિર્ણય છે, પ્લીઝ મને કરવા. ત્યારે જોરથી શાઉટ કર્યું અને ત્યાંને ત્યાં એ અનકોન્શિયસ થઈ ગયા. હું તરત મિટિંગમાંથી ભાગ્યો, આઈસીયુમાંથી લઈને એમનો અહીંયા આવ્યો. જ્યારે હું અહીંયા એમને લઈને આવ્યો ત્યારે એમની એક જ કન્ડિશન હતી, મારા પરિવારના બધા લોકો સામે હતા, બે બે મિનિટ અનકોન્શિયસ થતા હતા, ઇન્જેક્શન લેવાની ના પડી કે પહેલાં તું રાઇટિંગમાં ગમે તે તું કર દે, પછી હું તારી જોડે વાત કરું. મારા માટે સાથીઓ એટલો કપરો નિર્ણય કે જયારે માણસે એક સપનું જોયું કે આ રીતે મારે ઇલેક્શન લડવું છે અને નિર્ણયમાંથી યુટર્ન કરીને, કારણ કે જયારે પિતાની વાત આવે સાથી બાંધુ કે બધી જ સ્વાર્થ, બધો જ લાલચ, બધી જ રાજનીતિ બાજુમાં રહી છે. તો હું એક પારિવારિક સદસ્ય છું અને એક પરિવાર, મારા માટે મારું પરિવાર સૌથી ઉપર છે અને ક્યાંક ને ક્યાંક કમ મને. અમદાવાદના બોપલ વિસ્તારમાં પોલીસ અત્યાચારની ઘટના સામે આવી છે, જેમાં ભવ્ય પાર્ક રહેતી દિવ્યાબેન જાદવને તેમની બાજુમાં રહેતા પડોશીએ જાતિગત શબ્દો બોલી ઝઘડો કર્યો હતો. આ ઘટનાની જાણ દિવ્યાબેન બોપલ પોલીસ સ્ટેશન જાણ કરતા જાણવા જોગ ફરિયાદ કરવામાં આવી હતી. પોલીસ સ્ટેશનને ફોન કરતા પોલીસ કર્મચારીએ ફોન ઉપર અપશબ્દો બોલી ફોન મૂકી દીધો હતો. સાથે પોલીસ કર્મચારી કીધું હતું કે પોલીસ તમારી નોકર નથી, ફોન નહીં કરવાનો, તેમ કહી અને કર્મચારીએ ફોન ઉપર મહિલાને ગાદાગીરી કરી હતી. ત્યારે બોપલ પોલીસે પડોશી અને અપશબ્દ બોલનાર પોલીસ કર્મચારી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ કાર્યવાહી હાથ ધરી છે. ફરીથી કોલ કર્યો તો મેં કીધું કે 15-20 મિનિટ થઈ ગઈ છે, નથી ગાડી આવી, નથી કોઈનો કોલ આવ્યો, તો હજુ આ લોકો અમને મારી નાખે, પછી તમે લોકો આવશો, પછી આના ઉપર પગલાં તમે લેશો. તો એ કર્મચારી જે હતા પોલીસ અધિકારી એ મને એમ કહે છે કે અમે તારા નોકર છીએ અને મને ગાળ દે છે ખરાબ, અને અહીં આવ્યા અમે
ત્યાં 181 નંબર ઉપર પણ અમે કોલ કરેલો, તો ત્યાં મહિલા પોલીસ સ્ટેશન દ્વારા પણ ગાડી આવેલી, તો અમે નીચે આવ્યા, બધી વાતચીત થઈ, પછી અહીંયા અરજી લખાવવા માટે આવ્યા છીએ. પોલીસ સ્ટેશનમાં અરજી લખી, અમારી અરજી અમે જાતે લખી છે, કાગળ પેન આપ્યા છે, અમે અમારી રીતે અરજી લખી છે જે ઘટના બની છે. આપના માધ્યમથી હું એવું કહેવા માંગુ છું કે દીકરીને એકલી ભાડીને જે ફોનમાં ગાડું આપવામાં આવી, તો હું આપના માધ્યમથી કહું છું કે દીકરી એકલી નથી, ગુજરાતના 50 લાખ દલિતો દીકરીની સાથે ઊભા છે. અને જો તમારામાં એટલી જ મર્દાનગી હોય તો પોલીસ સ્ટેશનમાં અત્યારે હાલમાં પણ બેન ઊભા છે, આઈને તું તો કહીને બતાવો. મહેસાણાના ખેરાલુ શહેરમાં લોકસભા ચૂંટણી પૂર્વે શહેરના શાંતિ અને સલામતી વ્યવસ્થાને ધ્યાને રાખી ફૂટ માર્ચનું આયોજન કરાયું છે, જેમાં ખેરાલુ પીએસઆઈ સહિત સ્થાનિક પોલીસ સ્ટાફ તેમજ બીએસએફની ટીમને સાથે રાખી ફૂટ માર્ચ કરવામાં આવ્યું. તેઓએ વિવિધ વિસ્તાર જેવા કે હાટડિયા, બાલાપીર, ખારીકુઈ, આંબલી, ચોટા જેવા વિસ્તારોમાં ફૂટ માર્ચ કરી હતી અને વિવિધ વિસ્તારોનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ ખેરાલુ શહેરના ભૌગોલિક સ્થાનની બીએસએફ ટીમને માહિતગાર કરાવ્યા હતા. વડોદરાના ડભોઈના દંગીવાળા ગામમાં સરપંચ અને ડેપ્યુટી સરપંચ દ્વારા તળાવની પાણી તોડી નાખવામાં આવ્યું છે. આ પાણી તોડ્યા બાદ રેલવેમાંથી વેચવા પંચાયતના ડેપ્યુટી સરપંચ અને તલાટી મિલીભગત હતી, જેમણે ઉનાળાની શરૂઆતમાં જ તળાવ ખાલી કરી નાખ્યું છે, ત્યારે ગામના ખેડૂતો પર ઘાસચારો પલળી જવા અને લાખોનું નુકસાન થયું છે. ગામ પંચાયતના મંદિરે જવાના રોડને પણ તોડી નાખવામાં આવ્યો અને સાથે જ ગ્રામ્ય વિસ્તારમાં સ્થાનિકોએ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી ગયો છે. કોઈ જાનહાની કરવામાં આવી નથી. તલાટી દ્વારા કોઈ જાણ કરી હોય ને તલાવ ભરેલું હતું તો પારી કેવી રીતે તોડી નાખેલો? જ્યારે રેલવે મેં હંપાવવાનું હતું એ રીતે પારી તોડી નાખી છે એ લોકોએ, અને એમને કહેવું જોઈએ કે પહેલેથી કે આ ઘાસચારો અહીંથી હટાવી લો. કહે છે તમારી કેટલી ઘસડીઓ પલરી ગઈ છે અને આશરે કેટલા રૂપિયાનું નુકસાન થયું છે? આશરે 1200 ગોળી, લગભગ 1.5 લાખનું નુકસાન હશે. બનાસકાંઠાના પૂર્વ સાંસદો તેમજ ધારાસભ્યો, પ્રભારી અને નેતાઓ સાથે સીઆર પાટીલે બેઠક કરી છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષના નિવાસસ્થાને 1 કલાક બેઠક ચાલી. લોકસભાની ચૂંટણીના પરિપ્રેક્ષ્યમાં ચૂંટણી રણનીતિ અને બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યમાં ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે શિયાળાની અસર પૂર્ણ થતાં જ રાજ્યભરમાં કમોસમી વરસાદ પડ્યા બાદ ગરમીની શરૂઆત થતાં રોગચાળામાં પણ વધારો થયો છે. છેલ્લા 15 દિવસથી વાયરલ ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો જોવા મળ્યો છે, ત્યારે માર્ચ મહિનાના બીજા સપ્તાહમાં એટલે કે ગત સપ્તાહ દરમિયાન પાણીજન્ય રોગોમાં પણ વધારો થયો છે. અમદાવાદથી 16 સિવિલમાં વાયરલ ઇન્ફેક્શન અને વાયરલ ફ્લૂના કેસ વધ્યા છે, પરંતુ તેની સામે ઝાડાવટી અને ટાઇફોઇડના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. સોલા સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં ઓપીડીમાં લગભગ 11,135 દર્દીઓ નોંધાયેલા અને દાખલ દર્દી 1014 કેસ અમારી હોસ્પિટલમાં જોવા મળેલા. એમાં વિવિધ પ્રકારના ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા, ઝાડાઉટીના વાયરલ હેપેટાઇટિસ ઇન્ફેક્શનના કેસ જોવા મળ્યા. એમાં વાયરલ ઇન્ફેક્શનના કેસ 1448 ગયા અઠવાડિયામાં નોંધાયેલા અને સ્વાઇન ફ્લૂના 2 દર્દીઓ અમારી હોસ્પિટલમાં ગયા અઠવાડિયામાં નોંધાયેલા. સ્વાઇન ફ્લૂના જે દર્દીઓ છે શું ઉંમર છે ને અત્યારે કેવી સ્થિતિ છે? સ્વાઇન ફ્લૂના 2 દર્દીની વાત કરીએ તો એક દર્દી 4 વર્ષનું પીડિયાટ્રિક બાળક હતું અને એને સેમ્પલ 9 તારીખે પોઝિટિવ આવેલું અને એક એડલ્ટ સ્વાઇન ફ્લૂનો કેસ હતો. બંને કેસ 9 તારીખે પોઝિટિવ આવેલા અને બંને સ્ટેબલ હતા, રૂમ એર ઉપર અમારી હોસ્પિટલમાં દાખલ હતા અને અત્યારે બંનેને રજા આપવામાં આવેલી છે અને સંપૂર્ણ સ્વસ્થ છે. અત્યારે હાલોલના રામપુરી વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની હતી અને રામપુરી વિસ્તારના મંગળભાઈ જાદવના મકાન પાસે સૂકા લાકડાનો જથ્થો મૂકેલો હતો, જેમાં વહેલી સવારે એક મકાનની બહાર મૂકેલા સૂકા લાકડાના જથ્થામાં ભીષણ આગ લાગતા વિસ્તારમાં દોડધામ મચી ગઈ છે. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને પગલે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આ બનાવ અંગે હાલોલ નગરપાલિકાની ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી, ત્યારે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સ્થળે પહોંચી અને અનેક કલાકની જહેમતો બાદ આ આગ પર નિયંત્રણ મેળવવામાં આવ્યો છે. જ્યારે બીજી તરફ રામપુરી વિસ્તારના રહીશોને હાશકારો થયો છે.
તો વાત કરી તાપીની. તાપીના ડોલવણમાં યુવકની હત્યાનો મામલો સામે આવ્યો છે. ત્યારે હત્યાના ગુનામાં ડોલવણમાં મિત્રને જ મિત્રની હત્યા કરી નાખી. હત્યાના વિરોધમાં સ્થાનિકો દ્વારા ડોલવણ તાલુકો બંધ રાખવામાં આવ્યો હતો, જ્યારે તાપી વિસ્તારમાં હત્યાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. નિશિલ રાજુભાઈ ખટીક નામના આરોપીનું ધરપકડ કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તારીખ 12 અને 13 ની રાત્રિ દરમિયાન ડોલવણ તાલુકામાં જે મરણજના છે અંકુર રમેશભાઈ ચૌધરી, એનું મૃત્યુ તેના જ મિત્ર આરોપી નિશિલ રાજુભાઈ ખટીક નામોએ નિપજાવ્યું. બંને આરોપી લગભગ 2.5 થી 3 કલાક સાથે બેઠા હતા અને સાથે બેઠા હતા એ દરમિયાન ટીવી જોતા જોતા એમની વિષય વસ્તુ ઉપર ચર્ચા થઈ અને એમની વચ્ચે ઝઘડો થવા લાગ્યો. એ ઝઘડા દરમિયાન જે આરોપી છે નિશિલ રાજુભાઈ ખટીક, એમણે આ જે મરણજનાર છે અંકુરભાઈ મહેશભાઈ ચૌધરી એના ગળાના ભાગે જોરથી પકડી લીધું અને પછી એને ધક્કો માર્યો, જેમાં એનું મરણ થયું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુરખત ગામની અંદર લોકો આઝાદીના વર્ષો બાદ પણ રોડ રસ્તાથી વંચિત છે. દર્દીઓને, બાળકોને, રાહચાદારીઓને અને રહીશોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તે ઉપરાંત તેમના દ્વારા તંત્રને વારંવાર રજૂઆત પણ કરવામાં આવી, તેમ છતાં પરિસ્થિતિ જેમની તેમ છે. કુકરદા ગામમાં 4 કિલોમીટરનો રસ્તો બિસ્માર હાલતમાં પડ્યો છે, જેની અગવડતા ઊભી થઈ રહી છે અને બિસ્માર રસ્તાને કારણે પ્રસૂતાને હોસ્પિટલ પહોંચવા માટે પણ ક્યાંક ને ક્યાંક પરેશાની થવાનો વારો આવે છે. જો કે રહીશો દ્વારા રજૂઆત કર્યા બાદ પણ નિરાકરણ ન આવતા આખરે ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યાનો નિર્ણય કર્યો છે. 5000ની વસ્તી ધરાવતા આ ગામના લોકો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવાના નિર્ણયની શું અસર પડશે તે તો જોવું જોઈએ. મારી છોકરીનો દુખાવો થયો હતો, દિલાવરીનો, કે દિલાવરીનો હતો. એને 10 થી 11 વાગે એવો દુખાવો થયો હતો. એના માટે અમે રસ્તાની સુવિધા નહોતી, એની માટે અમે રાત્રે વાહન અમારે એમ્બ્યુલન્સ આવી એવી નહોતી. એની માટે અમે રાત્રે દિલાવરી ઘર કરવા માટે આખી રાત રાખીને બેસી રહ્યા હતા, પણ દિલાવરી નહીં થઈ અમારે. એની માટે અમે પ્રાઇવેટ ગાડી કરીને 4 કિલોમીટર રોડ સુધી પહોંચાડી હતી. રોડ સુધી પહોંચાડી પછી અમે એમ્બ્યુલન્સમાં દવાખાને લઈ ગયા હતા ગઢીસર. 20 વર્ષ પહેલાં પણ મારા પોતાની પત્નીનું પણ એ જ હાલત હતું. સુવાવડત નાઇટથી દુખાવો થયો એટલે એ જ હાલત થઈ કે સવારમાં ટેમ્પો માંજા બહાર ફળિયામાં નિશાળ હોદી ટેમ્પો હોદી લાવ્યા, પછી નિશાળે ટેમ્પો રાખ્યો અને ડૂબતા ફળેથી ખાટલામાં ઉસકીને નિશાળે હોદી લઈ ગયા હતા. પછી એ ટેમ્પા મેં લઈ ગયા તણકલા દવાખાને જતા મારા મિસિસ અપ થઈ ગયા હતા. વાત વડોદરાની. વડોદરાના આદિનાથ જિનાલયની 42મી વર્ષગાંઠને લઈને ધ્વજારોહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધ્વજારોહણ કાર્યક્રમમાં વડોદરા લોકસભા ભાજપના ઉમેદવાર અને વર્તમાન સાંસદ રંજનબેન ભટ્ટ પહોંચ્યા હતા. રંજનબેન ભટ્ટે સાધ્વીજી તેમજ જૈન આચાર્યના આશીર્વાદ લીધા હતા, ત્યારે સંઘ સ્વામી અને સાથે જ વાત્સલ્યમાં જૈન સંપ્રદાયના લોકો સાથે રાજકીય આગેવાનો પણ જોડાયા હતા. પુરામાં ધજા પ્રસંગે અમારું આવવાનું થયું અને તેમાં સોનામાં સુગંધ એ વડોદરાના સાંસદ બી ત્યારે ભગવાનના આશીર્વાદ લેવા માટે આવ્યા હતા. ત્યારે અમારી એક જ પ્રાર્થના હતી કે આવા સાંસદો કાયમ માટે આવે, જે શાસનની, રાષ્ટ્રની અને સંઘની રક્ષા કરે છે. જેવી રીતે નરેન્દ્ર મોદી બી સનાતન ધર્મની કેવી રક્ષા કરી રહ્યા છે, એમને ગૌ માતા માટે સારું એવું પ્રોત્સાહન આપ્યું છે, બેલો છોકરીઓ માટે. બસ આવા જ શાસનના કામો કોઈના સારા સારા વ્યક્તિઓ દ્વારા થાય તો શાસન બધા જ હિન્દુ ધર્મને આગળ પ્રોત્સાહન મળે. હિન્દુ ધર્મને જો ટકાવો હોય તો આવા સાંસદો, આવા રાષ્ટ્રપતિઓ બધા આવે તો આપણા જૈન ધર્મનું અને બધા ધર્મનું બધા ધર્મની ઉન્નતિ થાય. બસ એ જ પ્રાર્થના કે આવી રીતે બધા વન્સ મોર આવતા રહે. સમાચારમાં આગળ વધીએ તે પહેલા મહત્વપૂર્ણ બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે. કચ્છથી કચ્છમાં ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. કચ્છના દરિયા કિનારે ચરસના પેકેટ મળી આવ્યા.
મહત્વપૂર્ણ સમાચાર. કચ્છના દરિયા કિનારેથી અબડાસાના દરિયા કિનારે ફરી ચરસ ઝડપાયું છે. સૈયદ સુલેમાન પીર કિનારે મળ્યું ચરસનું પેકેટ. જે રીતે આ પેકેટ મળ્યું છે તેમાં સ્ટેટ આઈબી અને મરીન પોલીસની પેટ્રોલિંગ દરમિયાન આ ચરસ મળી આવ્યું છે. ચરસ મળતા આસપાસના વિસ્તારોમાં પેટ્રોલિંગ સઘન કરવામાં આવ્યું છે. તો બીજી તરફ જે રીતે અત્યારે હાલમાં ચરસ મળ્યું છે તેને લઈને કચ્છના દરિયા કિનારે ચરસના પેકેટો મળ્યા અને તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. અબડાસાના દરિયા કિનારે ફરી ચરસ મળતા ચકચાર મચી છે. સૈયદ સુલેમાન પીર કિનારે મળ્યું ચરસનું પેકેટ, જેને જોઈને તંત્ર પણ દોડતું થઈ ગયું છે. સ્ટેટ આઈબી અને મરીન પોલીસે પેટ્રોલિંગ દરમિયાન આ ચરસ મળી આવ્યું છે, જેના કારણે સઘન તપાસ કાર્યવાહી હાથ ધરી છે. આસપાસના વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અબડાસાના દરિયા કિનારે ફરી ચરસ મળી આવ્યું છે, જેને લઈને અત્યારે હાલમાં સ્ટેટ આઈબી અને ખાસ કરીને મરીન પોલીસ દ્વારા તપાસ કાર્યવાહી તેજ કરવામાં આવી છે. વાત કરીએ કચ્છની. કચ્છમાં ગાંધીધામની શાળા વિવાદમાં સપડાઈ હોવાના બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. ગાંધીધામની પ્રાથમિક શાળા વિવાદમાં સપડાઈ છે. ગાયનું માંસ ખાવા પર બાળકોને ભણાવ્યા બાદ પાઠ ભણાવતા જ વિવાદ આવ્યો અને જે રીતે ગાંધીધામની ગોયંકા ટોડલર હાઉસની ગંભીર ભૂલ સામે આવી છે. ગાય વિષય પર ભણાવતા ઇન્ટરનેટ પરથી કરાઈ કોપી, ઇન્ટરનેટ પરથી કોપી પેસ્ટ કરી અને ભણાવવા જતા સમગ્ર બ્લન્ડર બહાર આવ્યું છે. તેને લઈને અત્યારે હાલમાં વાયરલ પત્રમાં લઈ સ્કૂલ સંચાલકોએ ખુલાસો કર્યો છે. ગાયનું માંસ ખાવા પર બાળકોને ભણાવ્યા પાઠ, જેને લઈને વિવાદ વકર્યો હતો. પરંતુ ગાંધીધામની ગૌ ગોયંકા ટોડલર હાઉસની ગંભીર ભૂલ સામે આવી છે. ગાય વિષય પર ભણાવવા ઇન્ટરનેટ પરથી ટેક્સ કોપી કરી હતી, જેની અંદર વિગત સામે આવતા વિવાદ વકર્યો છે. ગાંધીધામની પ્રાથમિક શાળા વિવાદમાં સપડાઈ હતી, પરંતુ આખરે શાળા દ્વારા પત્ર લખી અને ભૂલ જણાવવામાં આવી છે. ગાય વિષય પર ભણાવવા ઇન્ટરનેટ પરથી કોપી કરી, જેની અંદર ગૌ માંસને લઈને વિવાદિત નિવેદન સામે આવ્યું છે. આ બાબતનો લેટર વાયરલ થતા વાલીઓમાં રોષ ફેલાયો હતો, પરંતુ તેને લઈને શાળાના સંચાલકો દ્વારા વાયરલ પત્રમાં લઈ સ્કૂલ સંચાલકોએ ખુલાસો કર્યો છે. ગાંધીધામની ગૌ ગોયંકા ટોડલર શાળાની અંદર આ વિવાદ સામે આવ્યો છે. લેટર વાયરલ થતા બારીઓમાં રોષ જોવા મળ્યો હતો, પરંતુ જે રીતે લેટર બહાર આવ્યો ત્યારબાદ શાળાના સંચાલકોએ પણ પોતાની સફાઈ આપી હતી. પાંચ મુદ્દે મારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા મહેન્દ્ર મારુ. મહેન્દ્ર, જણાવો કે જે રીતે અત્યારે હાલમાં ગાયના માંસને ખવડાવવા બાબતે બાળકોને પાઠ ભણાવવામાં આવ્યા તે બાબતની ગંભીર બેદરકારી ગૌ ગોયંકા ટોડલર સ્કૂલની આવી છે બહાર, તો તેને લઈને શું કાર્યવાહી થઈ રહી છે? ચોક્કસ આપને જણાવી દઉં કે ગાંધીધામની પ્રાઇમરી શાળા છે ત્યાં એક છબડો થયો છે અને આ છબડાના કારણે જે પ્રાઇમરી શાળા છે તે વિવાદમાં સપડાઈ છે. ગાયનું માંસ ખાવા પર બાળકોને પાઠ ભણાવ્યા હોવાનું જે છે સામે આવ્યું છે. અને ગાંધીધામની ગૌ ગોયંકા ટોડલર હાઉસ નામની જે આ પ્રાઇમરી સ્કૂલ છે તેમાં ગંભીર ભૂલ થઈ હોવાનું સામે આવ્યું છે. ગાય વિષય ઉપર પાઠ ભણાવવા એક ઇન્ટરનેટ પરથી જે આ વિગત છે તેની કોપી પેસ્ટ કરાઈ હતી, જેના કારણે આ છબડો થયો છે. આ સમગ્ર બાબતે જો લેટર છે તે વાયરલ થયો છે, જેના કારણે વાલીઓમાં પણ બારોબાર રોષ જોવા મળી રહ્યો છે. મહત્વની બાબત છે કે આ વાયરલ થયેલા પત્રમાં સ્કૂલ ચાલક સંચાલકોએ જે છે તે ડાંગ પીછોડો સાથે એક ખુલાસો પણ કર્યો છે. જી ચોક્કસ થી આભાર. તો જે રીતે ગાંધીધામની પ્રાથમિક શાળામાં વિવાદ સપડાય છે, જે રીતે અત્યારે હાલમાં ગાયનું માંસ ખવડાવવા બાબતે બાળકોને પાઠ ભણાવ્યા અને વિવાદ વકર્યો અને ત્યારબાદ શાળાના સંચાલકોએ ખુલાસો કરવો પડ્યો. તો સમાચારમાં અત્યારે બસ આટલું જ. મહત્વના સમાચાર માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.